ચિંતા સાહેબ, તમામ શિક્ષક મિત્રો અને શિક્ષિકા બહેનો તથા વહાલા વિદ્યાર્થીઓ, આજના સરસ મોકા પર હું આપણા ટ્રસ્ટી સાહેબોને આવકાર આપું છું, વેલકમ કરું છું. ખૂબ ખુશીની વાત છે. પહેલી વાત તો કે આપણી વચ્ચે જે હમણાં ઉપસ્થિત છે જવુરભાઈ, એમનાથી લાંબુ બેસાતું નથી, લાંબુ સફળ નથી થતો, છતાં પણ એક પોતાની એક લાગણી કે મારી સ્કૂલના બાળકોને પ્રોત્સાહિત કરવા માટે એ આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા, તે બદલ હું એમનો આભાર માનું છું, એમને આવકારું છું. અને આપણે બધાને ખબર જ છે કે આપણા ટ્રસ્ટી સાહેબો શા માટે આવ્યા. છેલ્લા એક અઠવાડિયાથી આપણી શાળામાં જે બે કોમ્પિટિશન નું આપણે આયોજન કરેલું, એક તો ક્વિઝ કોમ્પિટિશન ને બીજું ગણિત વિજ્ઞાન પ્રદર્શન, તો એના માટે જે ફૂલ તૈયારી કરેલી અને જે વિદ્યાર્થીઓ પાર્ટિસિપેટ થયા અને એમને જે મોડેલો બનાવ્યા, અને ક્વિઝ કોમ્પિટિશન ની વાત કરીએ તો ક્વિઝ કોમ્પિટિશન માં જે 16 વિદ્યાર્થીઓ હતા 4 દિન, એ લોકોએ તો એકદમ શોર્ટ ટાઈમ ની અંદર 200-300 પ્રશ્નો યાદ કર્યા અને 2 રાઉન્ડ ની એક્ઝામ આપી. પહેલો લેખિત રાઉન્ડ, બીજો મૌખિક રાઉન્ડ, પ્લસ આપણે ગૂગલ એપ ની ઉપર પણ એ લોકોએ એક્ઝામ આપી. ખરેખર ધન્યવાદ ને પાત્ર છે. અને જે વિદ્યાર્થીઓ જેટલા મોડેલ બનાવેલા છે ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં, ખરેખર આમ તો જવુભાઈને ખબર જ છે, પ્રેઝન્ટેશન કરતા ના આવડ્યું, ભલે શોર્ટ ટાઈમ હતો અને પ્રાઇમરી લેવલ હતું, પણ એમને જે મહેનત કરીને મોડેલો બનાવેલા છે કાબિલેદાર છે. એ તમને બધાને ભલે નંબર નંબર 3 જ આવેલા છે, પણ બધા જે 31-31 મોડેલ હતા બધાને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને તમારી મહેનતને બિરદાવું છું. સાથે સાથે તમારી પાછળ જે બે શિક્ષકો અને બીજા શિક્ષકોએ સમય આપ્યો, ખાસ કરીને નજીર પટેલ સાહેબ અને મોહમ્મદ સાજીદ શેખ સાહેબ, એ લોકોએ પણ બિચારાઓએ રાત દિવસ એક કરીને ગાઈડન્સ આપ્યું. સલમાન સાહેબે પણ આઈપીનું કામ કર્યું, સફીર સાહેબ, બધા અન્ય તમામ શિક્ષકોએ મહેનત કરી. શિક્ષક મિત્રોનો પણ ખૂબ ખૂબ આભારી છું. તો હવે વધુ સમય ન લેતા, હવે જેના થકી આ કોમ્પિટિશન થયેલી છે એવા નજીર સાહેબ અને સાજીદ સાહેબ પૈકી હું સાજીદ સાહેબને વિનંતી કરીશ કે તેઓ આવે અને આ બંને કોમ્પિટિશનના જે સ્પર્ધકો હતા એમાંથી પ્રથમ દ્વિતીય અને તૃતીય નંબરના સ્પર્ધકને નામ જાહેર કરી આપણા ટ્રસ્ટી મંડળના સદસ્યો તરફથી એમને ઇનામ આપીશું. અને બીજી મોટી વાત, મને એક વાત ધરુભાઈની બહુ ગમી કે ક્વિઝ કોમ્પિટિશનમાં જે 4 મિનિટને પ્રશ્ન પૂછવામાં આવ્યા અને એમને જેમાં ન આવ્યા તો પછી આપણે ઓડિયન્સને કહ્યું કે ઓડિયન્સમાંથી કોણ જવાબ આપે, તો ઓડિયન્સમાંથી જે વિદ્યાર્થીઓ સૌથી વધારે જવાબ આપેલા એવો 5મા ધોરણનો વિદ્યાર્થી મોહમ્મદ અશરફ બાવા છે, હાજર છે, વેરી ગુડ, એ પણ ઇનામને પાત્ર બને છે. ખરેખર બાવો ભલે પાર્ટિસિપેટ ન હતો, ઓડિયન્સ માંથી જવાબ આપ્યા, સરસ, ખૂબ સરસ. એટલે આ પ્રમાણે બેટા હિંમત રાખો અને તૈયારી કરો. તો હું સાજી સાહેબને કહું છું, સાજી સાહેબ આવો અને આગળ ખડા પર વિડીયો કરતા રહો. ખડા અસલામ આલેકુમ. સૌપ્રથમ તો જે બે આપણા ઓકેશન ગયા, એક તો ક્વિઝ કોમ્પિટિશન અને સાયન્સ એક્ઝિબિશન, તો તેમાં જે તમે લોકોએ ઘણો ઉત્સાહ જે બધો ભાગ લીધો એની મને ઘણી જ ખુશી થઈ. તમામ દ્રષ્ટિ મંડળની ઘણી ખુશી થઈ. અને અમે વખતો વખત અનિલ સાહેબને, પ્રિન્સિપલ સાહેબને અને ટીચર્સને, એ લોકો વખતો વખત આ પ્રમાણેની બીજી બી અમુક એક્ટિવિટીઝ તમારી પાસે કરાવશે, તો મને આશા છે કે તમે ઘણો ઉત્સાહ સાથે એ બધામાં જ ભાગ લેશો, જેથી તમને ઘણું ઘણું શીખવાનું મળે. ખાસ કરીને આ મોકા પર આજે મારે 2 શબ્દ તમને કહેવા છે બાળકો. એક તો એ કે તમે અત્યારે મેં જોયું કે રોજ પ્રાર્થના સભામાં તમને શું વિચારો કહેવામાં આવે છે, તમે રોજ સાંભળો છો, બરાબર છે, એના ઉપર અમલ બી કરો છો, એ મારે પૂછવું છે. અચ્છા, બીજું કરણ્ય કહે છે કે દુનિયામાં શું થઈ રહ્યું છે, આપણા દેશમાં શું થઈ રહ્યું છે, તે વિશે બી તમને રોજ જ પેપર માંથી વાંચીને સંભળાવે છે, તો મને આશા છે કે એના ઉપર સારી રીતે જોશો તો તમને બી ખ્યાલ આવશે બધું થોડું થોડું. કઈ નહીં ખબર હોય વધારે પૂછવું હોય તો હંમેશા તમારા ટીચર્સને તમારે પૂછવાનું, તમારા દિલમાં કઈ બી હોય કોઈ બી વસ્તુ તો હંમેશા પૂછશો, જેટલા પ્રશ્ન કરશો એટલું વધારે તમને જાણવાનું મળશે. અચ્છા, જેમ સુવિચારો છે તેમ વારંવાર તમને બધાને સ્વચ્છતા માટે કહેવામાં આવે છે, આવે છે કે નથી કહેવામાં આવતું, આવે છે. તમને ખબર છે આપણે આપણા
घर ने अपने स्वच्छ रखे थे, अपना घर नो आंगन स्वच्छ रखे थे, अपने अपनी शाला स्वच्छ रखे थे, अपनी शाला नो तमाम परिसर अपना गार्डन से बधु अपने सारी रीते स्वच्छ रखे थे, अने अपनी शाला नो परिसर साथे साथे तमारू घर तमारा घर नो आंगन बधु तमे चोखी राखवानी तमारी जवाबदारी तमारी बधानी छे। એટલે હવે પછી ધ્યાન રાખજો અને આજથી તમે શરૂઆત કરજો, અમે હવે પછી વધારે ડસ્ટબિનની જ્યાં જરૂર હશે અમે નક્કી કર્યું છે કે વધારે ડસ્ટબિનો હજુ મુકાઈ દઈશું, તો એક વસ્તુ નક્કી રાખવાનું કે ગમે ત્યાં એવી કચરો પડ્યો હોય કે આપણા હાથમાં કોઈ બી કચરો હોય તે આદત રાખવાની, અમે ગામમાં બી મુકાવવાના ડસ્ટબિનો, ગામના અંદર જે વિદ્યાર્થીઓ જે બાળકો ગામમાં રહે છે તો ગામમાં બી દરેક ફળિયામાં મુકાવવામાં આવશે, તો દરેક કચરો જે બી કઈ હોય પોતાના હાથમાં હોય, તમે કઈ બી ખાતું હોય, કોઈ બી પડીકું હોય કે બીજું બી કઈ હોય તમારા હાથમાં, તે બધું હંમેશા યાદ રાખીને ડસ્ટબિનમાં જ રાખશો, અને તમને એમ લાગે કે આપણા પરિસરમાં કે તમારા ઘરના આંગણામાં કોઈ બીજી બી વસ્તુ પડી છે કે ગંદુ થાય છે જેનાથી, તો તેના માટે બી અચકાશો નહીં, કોઈ બીજાએ બી નાખ્યો હોય, જેને તમારા કોઈ મિત્ર નાખ્યો હોય તો તેનું તમે ધ્યાન દોરજો, તેને તમે કહેજો કે ભાઈ આપણે નાખવાનું નહીં, આ ડસ્ટબિન છે શાના માટે છે, આ ડસ્ટબિનમાં તમે નાખો, અને તમે જાતે બી કઈ બી કઈ પડેલો હોય તો લઈને મહેરબાની કરીને ડસ્ટબિનમાં નાખી દો, અમે ટૂંક સમયમાં અમે આપણા કમ્પાઉન્ડમાં જે પરિસર છે આપણું ટોટલ આપણું એન્વાયરમેન્ટ ત્યાં અમે સીસીટીવી કેમેરાથી અમે મૂકશું, જે અમે નક્કી કર્યું છે મૂકશું, અમને જો દેખાશે તો અમે જે બી છોકરાઓ હોય તો મહેરબાની કરીને આ કૃત્ય કરશો નહીં, ગંદકી કરશો નહીં, બધું પોતે સ્વચ્છતા જાળવશો અને શાળાને સારી રીતે સ્વચ્છ રાખશો, તમારા ઘરને બી સ્વચ્છ, તમારું ઘરનું આંગણ બી સ્વચ્છ રાખશો, એટલે આ મારા આ વાત પર ધ્યાન આપજો અને આના ઉપર તમે આજથી એક્ટિવ થઈ જતા હોય છે. સલામ અલૈકુમ. હવે જે પ્રમાણે સાહેબે મને તક આપી આપી વિજ્ઞાન પ્રદર્શન માટે કઈ કહેવાનું, તો સૌથી પહેલા તો સેકન્ડ લોકડાઉન પહેલાની આપણે વાત કરીએ કે આપણે વિચારેલું હતું કે વિજ્ઞાન ગણિત પ્રદર્શન કરીને હું મારા બાળકો સાથે પહેલા વાત કરું અને પછી તમને જણાવીશ, તો આજે થયું છે ને એ તમારી હિંમત પર થયું છે કે સર તમે વાંધો નહીં રાખ, તમે ડરો નહીં, તમે સરને કહી દો કે અમે વિજ્ઞાન ગણિતનું પ્રદર્શન કરીશું, આ તમારી હિંમત પર થયું છે, તમારી મહેનત પર થયું છે, એ વસ્તુ સમજો, અને કેવું થયું છે તમે બધા જોયું, અને બીજી સાહેબ હરીફ સર ને તો વારંવાર વાત કરી છે કે સર મને એ વાતની ખુશી એ થાય છે કે આપણા ક્લાસના મેક્સિમમ વિદ્યાર્થીઓ ભાગ લીધો, ક્લાસમાં કોઈ બાળક એવું નહીં હતું કે જેને ભાગ નહીં લીધો, અચ્છા કેટલાક બાળકો એટલા નર્વસ હતા કે સર કોઈ દિવસ ભાગ નથી લીધો, કોઈ દિવસ બનાવ્યું નથી, અમે કેમ કેમ બોલીશું, કેમ કેમ સમજાવીશું, અમને તે આવડતું નથી, એટલે કેટલાક બાળકો રહી ગયા, પણ બાળકો એટલા ઉત્સાહથી કામ કરતા હતા, બનાવતા હતા અને મહેનત કરતા હતા, જેના કારણે એ લોકો પણ ઇન્વોલ્વ થઈ ગયા અને એ લોકોની મદદ કરીને બનાવવાની મહેનત ચાલુ કરી દીધી, એટલે સૌથી મોટી ખુશીની વાત એ છે કે મેક્સિમમ બાળકોએ ભાગ લીધો અને જે પ્રકારની મહેનત કરી છે ને એ માટે તો બધા જ વિજેતાઓ છે, કેમ કે એક બે પ્રવૃત્તિ એવી થઈ કે જેની અંદર વર્કિંગ નહીં થતું હતું, તો બાળકોના બાળકોનો ફોન આવ્યો કે મારું બાળક રડતા રડતા ઘરે આવ્યું કે અમારું વર્કિંગ નથી થતું, એ બતાવે છે કે કેટલી મહેનત કરી છે, એટલે કોઈ અપસેટ નથી થવાનું, માયુસ નથી થવાનું, આપણે બધા વિજેતાઓ છીએ, અને એક બીજી વસ્તુ મેં ઓબ્ઝર્વ કરી કે એક બાળક જે ક્લાસમાં કોઈ દિવસ ઉભા થઈને જવાબ નહીં આપતો, જે ભણવામાં બિલકુલ રસ નહીં હતો, પણ કાલે મેં જોયું કે બાળક બીજાને સાયન્ટિફિક રીઝન બતાવતો હતો કે જે બાળકને ભણવામાં બિલકુલ ઇન્ટરેસ્ટ નથી, પછી એમ કે છે કે સર મેં બનાવ્યું છે તો સાયન્ટિફિક રીઝન બતાવીશ, આથી આપણને જાણવા મળે છે કે આપણને એવું નથી કે મને આવડતું નથી, આવડવું બધું જ છે, પણ આપણી અંદર જે નર્વસનેસ છે ને, આપણે જે ડરી જઈએ છીએ જેના કારણે આપણે બોલી શકતા નથી, આજે તે એક વૈજ્ઞાનિક તરીકે બધાને વસ્તુ સમજાવતો હતો, મેં બીજા છોકરાઓને બતાવ્યું કે જો આ ક્લાસની અંદર કઈ નથી બોલતો અહીંયા બધાને સમજાવે છે, તો બહુ સરસ વાત છે, અને તમે બીજી પ્રવૃત્તિમાં બી આ રીતે ભાગ લો એની હું ઉમેદ અને આશા રાખું છું. હવે ગણિત વિજ્ઞાનના પ્રદર્શનની અંદર એ સિવાય કેટલીક કૃતિઓના નામ પેપર પર અટકેલા નહીં હતા, એમ
અંદાજિત એમ આપણે વિચારણા કરીએ કે 40 જેવી કૃતિઓ હતી પણ વિદ્યાર્થીઓ એવી કૃતિઓ કે જે જાતે ઇન્ફોર્મ કર્યા વગર ઘરેથી બનાવી ના આવ્યા તે એન્ડ સમય એન્ડ ટાઈમ આપણે તેને ઓન પેપર લખી નહીં શક્યા પણ એમાં વિજેતા કોણ કોણ છે એનું નામ હું તમને તમજ રજૂ કરીશ તો જે 3 નંબર પર આવ્યા છે જે કૃતિ તે છે રેખાખંડ ગણિતની કૃતિ છે મોહમ્મદ યુનુસ ખાન અલ્ફિયા મોહમ્મદ ફારુક ખાન સદફ સરફરાઝ પોપટ ઉમેહાની ગુલામ અલી ત્રીજો નંબર છે રેખાખંડ Thank you.